સામંતસંગ બાપુ, આપનો સંદેશો મળતા જ જાગીરદાર વજેસિંહ બાપુએ મને શકન નાળિયેર લઈને આપની પાસે મોકલ્યો છે. પુરોહિતજી, આપ જેવા બ્રહ્મદેવના પગલા અમારા આંગણાને પાવન કરે એથી રૂડું બીજું શું હોય? બાપુ, વીર વચરાજના શુરાતનની વાતો અમારા કુંવર ગામમાં ચોરે ને ચોટે ચર્ચાય છે. પુરોહિતજી, વછરાજને મૂંગા પશુઓ પ્રત્યે અપાર પ્રેમ છે અને ગવત્રીની રક્ષા કાજે તો એ મરવા મારવા ઉપર પણ ઉતરી આવે છે. લ્યો, આ આવી ગયા અમારા ભાણુભા. જય માતાજી. જય માતાજી. વાહ, જેવું સાંભળ્યું એથી એ સવાયું ભાડ્યું. વીર વચરાજ તો જાણે ઇન્દ્રનો અવતાર. માફ કરજો, આપની ઓળખાણ ન પડી. વછરાજ, મેં તમને વાત કરી હતી ને કુંવર ગામના જાગીરદાર વજયસિંહ રાઠોડની. એમના આ રાજપુરોહિત છે. હા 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 હા, પાય લાગુ બ્રહ્મદેવને. આયુષ્યમાન ભવ. ભણવા વજયસિંહ રાઠોડની દીકરી પૂનાબા રૂપે સવાયા છે અને ગુણે સવાયા છે. અરે બાપુ, પૂનાબા તો સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ જોઈ લો. વચરાજ બાપુ અને પૂનાબાની જોડી તો જાણે ઈશ્વરે સર્જી હોય એવું ભાસે છે. ભાણુભા, મારી દિલથી ઈચ્છા છે કે તમે પુરોહિતજીના હાથે શકન નાળિયેર સ્વીકારી લગ્નના પ્રસ્તાવને મંજૂરીની મહોર મારો. મામાશ્રી, વડીલોના રાજીપામાં જ મારો રાજીપો. ભાઈ વાહ, તો પછી ધર્મના કામમાં ઢીલ શાની. લ્યો કુંવર, આ શકન નાળિયેર વચરાજ અને પૂનાબાની જોડીના ભગવાન રખોપા કરશે. સામંતસંગ બાપુ, હવે વગડાઓ લગ્નની શરણાઈઓને ઢોલ. स्वस्ति न इन्द्रो वृधश्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति न रक्षो अरिष्टनेमिः स्वस्ति न बृहस्पतिः ददातु समोर्तं शुभ लग्नम् आरोग्यं निर्विघ्नं
ગવત્રી લૂંટાય અને હું લગ્નના ફેરા પૂરા કરું તો મારું જીવતર લાજે, અરે મારી રજપૂતાઈ લાજે, આ લગ્ન મંડપ લાજે ને એમાં મહાલતી મારી અર્ધાંગીની એ લાજે. પણ બેટા, માતાજી જો કરે ને તને કઈ થઈ જાય તો અમારી દીકરીનું જીવતર દોરેલું થઈ જાય એનું શું? દેવી, કદાચ તમારી નજરે હું દોષી બનું, પણ શું તમે ઈચ્છશો કે ગાયોને નધણિયાત મેલી ચોરીના 4 ફેરા પૂરા કરું? હે, જેથી પછી આખું મલક તમને મેણા મારે કે લગનની મોજ ખાતર રાજપૂત પોતાની નૈતિક બન્યો. એવા નૂર વિહોણા ક્ષત્રિયની અર્ધાંગીની કહેવડાવવાનું ગમશે તમને? નાજી, નહીં ગમે. હું એક ક્ષત્રિયની દીકરી છું. તમારી ગૌરક્ષા અને પશુ પંખી માટે મરવા મારવાની નૈતિક સાંભળીને જ તમને પરણવા તૈયાર થઈ છું. 3 ફેરા આ માંડવી લીધા છે. હવે 4થો ફેરો ત્યારે જ લઈશ જ્યારે તમે ગૌ માતાની વારે થઈ લૂંટારાઓને ઝેર કરશો. નહીં તો પછી સ્વર્ગમાં ફેરા પૂરા થશે. વાહ, ક્ષત્રિયાણીને છાજે દબદબાને તમે નિભાવ્યો રાજપૂતાણી. ધન છે તમને. ક્ષત્રિયો, હવે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલને આપો સિંહોરી તલવાર, લોખંડી ઢાળ, પમ્મર બાલું, કટાર અને મૂકો મુખમાં તુલસીનું પાન. ભાગડતા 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 ઘોડાની પડગડી વાગતી આવતી હોય. ભાગતી રાતે પૂછે તો ઝૂંપડામાંથી અવાજ આવે છે કે ડાબા કોના ગાજે છે? કે વસરા સોલંકી ગાંડો થઈ વીર ક્ષત્રિય વચરાજ બાપુનો જય. ખમા બાપુ, સોલંકી કુળને જાજરી ખમા. અરે દુશ્મનોને મારી ભગાવ્યા, ગૌ માતાની રક્ષા કરી. લ્યો, બાપુને વિજય તિલક કરો. Thank you.
વચ્છરાજ, આખા પંથકની ગાયો તમે પાસી લાવ્યા, પણ એમાં મારી વેગળ ગાય ક્યાંય નથી. મુજ વિધવાની રોજી રોટી છીનવાઈ ગઈ. હવે હું કોના આધારે જીવીશ? હાય રે મારી વેગળ! દેવલાય, લાગે છે નરાધમોએ ખાસ કરીને વેગળ ગાય જ રાખી લીધી છે. વીરા વચ્છરાજ, જેના દૂધે દીવો થાય એવી મારી વેગળ કાજે જ મારું આયખું છે. એના દર્શન વના હું અન્નજળ લેતી નથી. મારી વેગળ ગાય લૂંટારા મારી ખાય. એ વેગળ, મારી વેગળ! આઈ તો એની શૂરવીરતાને લાંછન લાગે. વેગળને જતી નહીં કરું. વીજળીના ચમકારે ફૂગી લૂંટારુઓને આંતરીશ. હવે એના મળદા ગીદડા ફાડી ખાશે. અરે આ ઘડીએ વેગળ લઈને પાછો આવ્યો સમજો. તમે સૌ સામયું કરવા તૈયાર રહેજો. જય માતાજી! જય! ગવત્રીઓના હાયકારા લેનારા, તમને એકેયને જીવતો છોડું તો મારી માનું તાવણ લાજે. જય માતાજી! ઓય વચરાજ, તારા શરીરમાંથી પીઠીની સુગંધ આવે છે. હજી કહું છું, પાછો વળી જાય, નકર જીવતો નહીં મેલું. અરે મને લગ્ન મંડપમાં દેવલભાઈએ કીધું તું કે પોખરને પાણી વાતળી, હવે મારા રાણા રમતું મેલ, ખેલ ને ખાનાના ખેલ, મારી વેગળ વાળું વાછરા. હવે જો મારી વેગળ લીધા વગર જઉં ને તો રાત પૂરી ટાણીના ધાવણમાં ધાવણ લાગે. ઓય વચરાજ, હજી કહું છું, પાછો વળી જાય, નકર તારા રાય રાય જેવડા ટકડા કર્યા રણમાં વિખેરી. અરે તું ત્રાસા ભજે ઘોર નોબત કરે અને જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે, તેથી મર્દ મેદાનમાં જંગ જાહેર કરી અને મર્દ મેદાનમાં ધૂંધદર ધૂણી દેખાવે, તેથી રણતણા રાજની કાળ હાકલ પડે અને બાજવા કાજ હોડિયા બોલાવે. વાર કરજો ધણી કોઈ હોજો ધણી, પ્રજાના સૂરનો થાય ભેટો, અને પછી કેમ બેહી રહ્યા વછરાજ સોલંકી ક્ષત્રિય બેટો. થજો હોશિયાર. એ વછરાજ, જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા, નકર ધરતી બળતા જુદા થશે. અરે મરદના પાણી મેદાને મપાય. થયા હોશિયાર. મરદના પાડિયાને હામી સાથીએ મારવો અસંભવ છે. એને દગાથી જ મારવો પડશે, નહીતર આપણા માતાના પૂરચા ઉડી ગયા સમજો. સાવ સુપાઈને વાર કરો.
માફ કરજો ભાનુભા, માફ કરજો. હું તમને આ પંથકમાં લાવ્યો, પણ ભાનુભા, તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું બિરુદ ઉછાળી વહી કોઠે બદનામણી કરીને અમરતાને પાયમાં છો. બહેન તારી જનેતાને રાજકોટ, બહેન તારી જનેતાને. ક્ષત્રિય વીર, તમારા કારણે અમે પણ અમર થઈ ગયા. તમારી શહીદીને લીધે લોકો મને અને મારી દીકરી પૂનાબાને યુગ યુગાંતર યાદ કરતા રહેશે. જય હો વીર વચરાજનો, જય હો. નહીં નહીં, એમ તે કેમ બને? ધર્મને ખાતર ધીંગાણું કરનાર શૂરવીરને હું એમ નહીં જવા દઉં. હે ધરતીમાં પાણી છલકાવો. હું મારા વીરાને અંજળી ઝાડી ધડ માથું જોડી સજીવન કરીશ. પાણી આપો માં, પાણી આપો. જય માતાજી, જય માતાજી. આય દેવલબા, મારો આત્મા અમર છે. કાયાને પંચ મહાભૂતમાં ભળી જવા દો. આવશ્યકતાએ ફરી અવતાર લઈ ગાયોની વહાર કરવા અને સેવા કરવા આવતો રહીશ. વિધાત્રીના લેખમાં મેઘ મારનાર આપણે કોણ? રજા આપો આય, આશીર્વાદ સાથે રજા આપો. રજા છે મારા વીર, રજા છે. પણ હવે મારા ખોડિયામાં એ જીવ જાજીવાર ટકશે નહીં. હું એ સરદાપરને માર્ગે મારા વીરનો સાથ દઈશ. દીકરી પુનાબા, તમારા પાનેતરના શેડામાં બે હાથે વીર વચરાજનું મસ્તક ધરો. ढोल बजनता है सखी, पति आयो मुझे ले. बाका टोला में चली, पति को बदलो दे. साजन एड़ा कीजिए, सारस जेड़ा होय. एक लड़ा जीवे नहीं, साथ मरनता दो, साथ मरनता दो. હે ભક્તજનો, મેં વીર વાછરાના નામે અહીં જે વીરડો ગાડી પાતાળમાંથી ગંગા ઉભરાવ્યા છે એ કાયમ વેતી રહે. આ અખંડ જરો ગાયોની તરસ छिपावશે. અહીં આવી રોગી આ પાણીનું આસમન કરશે, એના રોગ મટી જાહે. હાલો, વીર વત્સરાજને સમાધિની જગ્યા સુધી પુગાડો. જય